વેલકમ ટુ કેઝન પ્લસ એજ્યુકેશન। આજે આપણે ભણવાના છીએ ધોરણ 9 સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 1। લાસ્ટ લેક્ચરની અંદર આપણે જોઈ ગયા હતા પ્લાસીનું યુદ્ધ જે 1757માં થયું હતું સિરાજુદ્દૌલા અને રોબર્ટ ક્લાઇવ વચ્ચે। તો એની અંદર રોબર્ટ ક્લાઇવ જે છે એ ચીટિંગ કરે છે અને સિરાજુદ્દૌલાના સેનાપતિને લાલચ આપે છે કે અમે તને બંગાળનો નવાબ બનાવીશું। તેથી તેને પ્લાસીના યુદ્ધની અંદર ખૂબ જ ખરાબ રીતે સિરાજુદ્દૌલાને હરાવી દે છે અને અંગ્રેજો કહ્યા પ્રમાણે મીર જાફરને બંગાળનો નવાબ પણ બનાવી દે છે। તો ચાલો આજે આપણે જોઈશું બક્સરનું યુદ્ધ। અંગ્રેજોએ મીર જાફરને બંગાળનો નવાબ બનાવી તેની પાસેથી જુદા જુદા બહાના નીચે પુષ્કળ ધન મેળવ્યું, બરાબર, કારણ કે અંગ્રેજો આવ્યા જ હતા ધન મેળવવા માટે। વધુ અધિકારો મેળવવાની લાલચમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મીર જાફરને ખસેડીને મીર કાસિમને બંગાળનો નવાબ બનાવ્યો। કંપની માટે મીર કાસિમ તો મીર જાફર કરતાં વધુ મહત્વકાંક્ષી સાબિત થયો। તેથી મીર કાસિમનો કંપનીને ડર લાગવા લાગ્યો અને તેથી મીર કાસિમને ઉથલાવીને ફરીથી મીર જાફરને નવાબ બનાવી દીધો। હવે મીર જાફરને બંગાળનો નવાબ તો બનાવી દીધો હતો અને એ બહાના હેઠળ કંપની પુષ્કળ ધન પણ કમાતી હતી, પણ હજુ વધારે ધન કમાઈએ તેની લાલચમાં મીર જાફરની જગ્યાએ મીર કાસિમને બંગાળનો નવાબ બનાવી દે છે। પણ મીર કાસિમ કંપનીનું કહેવું માનતો નથી, એટલા માટે એને ફરીથી મહત્વકાંક્ષી સાબિત થાય છે, એટલા માટે એને ફરીથી હટાવીને મીર જાફરને બંગાળનો નવાબ બનાવી દેવામાં આવે છે। મીર કાસિમના અવધના નવાબને શરણે જાય છે। તે વખત અવધના નવાબ કોણ હોય છે? મુગલ બાદશાહ શાહ આલમ, બરાબર। તો આ સમયે અવધમાં મુગલ બાદશાહ શાહ આલમ આવ્યો હતો। આથી ત્રણેયે સંયુક્ત રીતે કંપનીનો સામનો કરવાનો નિર્ણય કરી કંપની સામે યુદ્ધ જાહેર કર્યું, બરાબર। હવે બક્સર મુકામે સંયુક્ત સેનાની સામે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ યુદ્ધ કર્યું 22 ઓક્ટોબર 1764ની અંદર, જેમાં સંયુક્ત સેનાનો પરાજય થયો। કંપનીને બંગાળ, બિહાર અને ઓરિસ્સા દીવાની સત્તા મળી, બરાબર। જે મીર કાસિમ હતા એમની પણ હાર થઈ અને કંપની જીતી, એટલે કે અંગ્રેજોની જીત થઈ અને તેની અંદર બંગાળ, બિહાર અને ઓરિસ્સા એની સત્તા કોના હાથમાં જતી રહી? ઈસ્ટ ઇન્ડિયા કંપનીના હાથમાં, બરાબર। તો હવે કંપનીના શાસનનો વિકાસ આગળ કેવી રીતે થયો તે જોઈએ। તો અંગ્રેજ સરકારે નિયામક ધારો પસાર કર્યો, ક્યારે? તો 1773માં, જે કાયદા પ્રમાણે બંગાળના ગવર્નર જનરલને બનાવી કંપનીના વેપારી અને રાજકીય હિતો તથા પ્રવૃત્તિઓને તેના સીધા અંકુશ નીચે મૂક્યા અને તેનો નીચે મુંબઈ, મદ્રાસ ગવર્નર અને તેની કાઉન્સિલને મૂકવામાં આવી। આ રીતે વોરન હેસ્ટિંગ ભારતનો પ્રથમ ગવર્નર જનરલ બન્યો। ખાલી જગ્યામાં 1 માર્ક્સમાં પૂછાઈ શકે કે ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કોણ છે, અથવા તો ખાલી જગ્યા છે તો વોરન હેસ્ટિંગ। હવે તેના સમયમાં મરાઠાઓએ સૌથી પ્રથમ મરાઠા વિગ્રહ, બરાબર, મરાઠા સાથે પ્રથમ મરાઠા વિગ્રહ મૈસૂરના હૈદર અલી સાથે દ્વિતીય મૈસૂર વિગ્રહ થયો। આ બંને સત્તાઓનો એક સાથે સામનો કરતા ઈસ્ટ ઇન્ડિયા કંપનીની મુશ્કેલીઓ વધી ગઈ। વોરન હેસ્ટિંગ બાદ ગવર્નર જનરલ તરીકે કોર્નવાલિસ આવ્યો। તેના સમયમાં મૈસૂરના વાઘ તરીકે કોણ જાણીતા હતા? તો ટીપુ સુલતાન, બરાબર। તો હવે ટીપુ સુલતાન સાથે ત્રીજો મૈસૂર વિગ્રહ થયો। પ્રથમ મરાઠા વિગ્રહ મરાઠાઓ સાથે થયો, દ્વિતીય મૈસૂર વિગ્રહ મૈસૂરના હૈદર અલી સાથે થયો અને ત્રીજો મૈસૂર વિગ્રહ ટીપુ સુલતાન સાથે થયો, એટલે કે મૈસૂરના વાઘ સાથે થયો, બરાબર। ટીપુ સુલતાનને હરાવવા કંપનીએ મરાઠા અને નિઝામની મદદ લીધી। ત્રણેયની સંયુક્ત સેના સામે ટીપુ સુલતાનની હાર થઈ તેની સંધિ સ્વીકારવાની ફરજ પડી, બરાબર। હવે ટીપુ સુલતાનની કંપની સામે હાર થાય છે। કોર્નવાલિસ બાદ સર જ્હોન શોર ગવર્નર જનરલ બન્યો। કોણ? સર જ્હોન શોર ગવર્નર જનરલ બન્યો। તેણે અપનાવેલી તટસ્થતાની નીતિને કારણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રતિષ્ઠા એક બાજુ ઘટી તો બીજી બાજુ મરાઠાઓ વધુ શક્તિશાળી બની ગયા। આથી જ્હોન શોર પછી આવેલા ગવર્નર જનરલ વેલેસ્લી, બરાબર,
જ્હોન 16 પછી કોણ આવ્યું? વેલેસ્લી આવ્યા ને માથે કંપનીને ભારતમાં સર્વોપરી બનાવવાની જવાબદારી આવી, બરાબર, કે કંપનીને સૌથી ઉપરી બનાવીએ એની જવાબદારી વેલેસ્લીના માથે આવી ગઈ. આથી વેલેસ્લી સહાયકારી યોજના દાખલ કરી. સહાયકારી યોજનાની શરતો અને અપનાવેલ રાજ્ય નીચે મુજબ છે. હવે એની અંદર સહાયકારી સૈન્ય યોજનાની શરતો શું હતી? તો કંપની સરકાર તાલીમ પામેલું સૈન્ય યોજના સ્વીકારનાર રાજ્ય આપશે. આ સૈન્ય રાજ્યને આંતરિક અને બાહ્ય આક્રમણથી રાજ્યનું રક્ષણ કરશે. તેના બદલામાં યોજના સ્વીકારનાર રાજાને લશ્કરી ખર્ચ તેટલી આવક ધરાવતો પ્રદેશ અંગ્રેજોને આપવો પડશે. મતલબ કે જે યુદ્ધ થાય એનો ખર્ચો કોને આપવો પડશે? અંગ્રેજોને. કંપનીની પરવાનગી વિના રાજ્ય અન્ય રાજ્ય સાથે યુદ્ધ કરી શકશે નહીં. મતલબ કે યુદ્ધ કરવું હોય તો કંપની ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પરવાનગી લેવી પડે એમ. રાજ્યના દરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ રાખવો. અન્ય વિદેશી પોતાના રાજ્યમાં નોકરીએ રાખવા નહીં, બરાબર. એટલે આ યોજના અપનાવેલા રાજ્યો અને શાસકો અહીંયા આપ્યા છે અને અહીંયા આગળ એક ચિત્ર આપ્યું છે વેલેસ્લી અને સહાયકારી યોજનાનું. આ યોજના એક મીઠા ઝેર સમાન હતી, બરાબર. તો આ યોજનાનો અમલ કરી વેલેસ્લીએ ઘણા બધા પ્રદેશો ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં જોડી દીધા. કેમ? કારણ કે વેલેસ્લીના માથે જવાબદારી હતી કે કંપનીને સૌથી સર્વોપરી બનાવવી છે, બરાબર, સૌથી શ્રેષ્ઠ બનાવવી છે. એટલે ગવર્નર જનરલ વેલેસ્લીએ ટીપુને સહાયકારી યોજના સ્વીકારવા જણાવ્યું, બરાબર. એટલે ઘણા બધા પ્રદેશો એણે જોડી દીધા ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં. હવે એ કોની જોડે આવ્યો? વેલેસ્લી ટીપુ સુલતાન જોડે. એટલે ટીપુને એમ કીધું કે આ યોજના સ્વીકારો, પણ એમણે ઇનકાર કરી દીધો, ના પાડી દીધી. યોજનાના સ્વીકારનો ઇનકાર થતાં કંપની એટલે કે અંગ્રેજોએ નિઝામનો સાથ મેળવીને મૈસૂર ઉપર 1799માં આક્રમણ કર્યું. આ ચોથો મૈસૂર વિગ્રહ હતો, બરાબર. એ સમય દરમિયાન ટીપુ સુલતાન અંગ્રેજો સામે લડતા લડતા મૃત્યુ પામે છે. ક્યારે? ચોથા મૈસૂર વિગ્રહ દરમિયાન. વેલેસ્લી બાદ ભારતમાં ગવર્નર જનરલ તરીકે હેસ્ટિંગ આવ્યો, વોરન હેસ્ટિંગ. તેણે નેપાળ સાથે યુદ્ધ કરી ગુરખાઓને લશ્કરમાં સામેલ કર્યા. ગુરખાઓ મતલબ કે નેપાળી લોકોને લશ્કરની અંદર સામેલ કર્યા, બરાબર. અને પિંઢારા એક જાતિ છે, પિંઢારાઓ સાથે યુદ્ધ કરી તેમને અંકુશમાં લીધા, એટલે કે એમને ગુલામ બનાવી દીધા. ત્રીજો મરાઠા વિગ્રહ કંપનીની સર્વોપરિતા સ્થપાઈ. વિલિયમ બેન્ટિંગ ભારતમાં અગાઉ ગવર્નર જનરલની સરખામણીમાં ઉદાર ગવર્નર જનરલ તરીકે ઓળખાય છે, બરાબર. સૌથી ઉદાર દિલવાળો હોય તો એ કયો? વિલિયમ બેન્ટિંગ, બરાબર. અગાઉના ગવર્નર જનરલોને અપનાવેલી સામ્રાજ્યવાદી નીતિથી રાજ્યોમાં જે અસંતોષ ઊભો થયો હતો તે અસંતોષમાંથી એકતા ઊભી ન થાય તે માટે તેણે ઉદારમતવાદી કાર્યો કર્યા. એટલે કે કેવા કાર્યો કર્યા તે આપણે જોઈએ. ભારતના ગવર્નર જનરલ તરીકે ડેલહાઉસી આવ્યો. ક્યારે? 1848ની અંદર. તે ઉગ્ર સામ્રાજ્યવાદી માનસ ધરાવતો હતો, બરાબર. અને તેણે સામ્રાજ્યવાદી નીતિને પોષવા અને કંપનીનો રાજ્ય વિસ્તાર વધારવા માટે જીત એટલે કે યુદ્ધમાં જીતવું, જપ્તી મતલબ કે કોઈ પણ પ્રદેશ જપ્ત કરી દેવું, બરાબર, એ લોકોને ગુલામ બનાવી દેવા. અને ત્રીજું છે ખાલસા નીતિ અપનાવી. ખાલસા નીતિ મતલબ કે જે રાજ્યનો કોઈ ઉત્તરાધિકારી ન હોય અથવા તો તેને કોઈ સંભાળનાર ન હોય તો એ બ્રિટિશ સામ્રાજ્યનું શાસન ચાલે. એટલે મતલબ કે ત્યાં આગળ અંગ્રેજોનું શાસન ચાલતું, એને ખાલસા કહેવાય, બરાબર. ખાલસા એટલે શું? કે જે પ્રદેશને કોઈ સંભાળનાર ના હોય રાજા, તો ત્યાં આગળ કોનું શાસન ચાલતું? અંગ્રેજોનું શાસન ચાલતું, એટલે કે કંપનીનું શાસન ચાલતું. હવે ડેલહાઉસીની ખાલસા નીતિ જે હતી એની અંદર અહીંયા આપણને આપ્યું છે કે યુદ્ધ દ્વારા કેવી રીતે એ રાજ્યો ખાલસા કરતો, બરાબર. તો યુદ્ધ દ્વારા ખાલસા કેટલા પ્રદેશો કર્યા હતા? એક તો પંજાબ અને પેગુ એટલે કે નીચલું બર્મા. બીજું છે રાજા અપુત્ર અવસાન પામતા રાજ્ય ખાલસા થયો, બરાબર. એટલે કે તેમાં કયા કયા આવશે? તો સતારા,
જેતપુર, સંબલપુર ઉત્તર પ્રદેશ, ઉદયપુર એટલે કે મધ્યપ્રદેશ, ઝાંસી, બઘાત, નાગપુર ગેરવહીવટના બહાના નીચે ખાલસા કર્યા હતા. એની અંદર એક જ છે અવધ. કરજની ઉઘરાણી તળે એટલે કે જે રાજ્ય કરજ નથી ચૂકવી શકતા એની અંદર એક જ છે નિઝામનો વરાડ પ્રાંત. અને નામ માત્ર સત્તાનો અંત લાવી ખાલસા કર્યા એ છે કર્ણાટક અને તાંજોર. બરાબર. તો ડેલહાઉસીની સામ્રાજ્યવાદી સાથે સુધારવાદી પણ હતો. બરાબર, કે સામ્રાજ્યવાદી એણે આખું એનું વહીવટ એણે બનાવ્યું પણ એની સાથે એણે ઘણા સુધારા પણ કર્યા છે. બરાબર, તો કયા કયા સુધારા કર્યા છે? તો એણે તેના સમયમાં ભારતમાં પ્રથમ રેલવે એટલે કે 1853ની અંદર મુંબઈ અને થાણા વચ્ચે રેલવે સ્થાપ્યું હતું. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે તાર વ્યવહાર જોડ્યો હતો. પછી જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કરી હતી અને સૌથી ખાસ અંગ્રેજી કેળવણીની વ્યવસ્થા વગેરેની શરૂઆત કરી હતી. વિધવા પુનઃ વિવાહની શરૂઆત કરી હતી. બાળ લગ્ન પ્રતિબંધક ધારાના સમયમાં પસાર કરી હતી. એટલે કે અહીંયા સવાલ બની શકે છે કે ડેલહાઉસીના સુધારાઓ જણાવો. તો ક્યાંથી આવશે? અહીંયાથી. ભારતમાં પ્રથમ રેલવે સ્થાપી, ભારત ઇંગ્લેન્ડ તાર વ્યવહાર, જાહેર બાંધકામ ખાતાની સ્થાપના, અંગ્રેજી કેળવણી વ્યવસ્થાની સુધારી શરૂઆત, વિધવા પુનઃ વિવાહ, બાળ લગ્ન પ્રતિબંધક ધારો. બરાબર, ઓકે. 1757ના પ્લાસીના યુદ્ધની શરૂ કરીને 100 વર્ષના સમયમાં કંપનીની સત્તા અને સામ્રાજ્ય બંને વધી ગયા. પરંતુ તેમ કરતાં ભારતના રાજ્યોનો અસંતોષનો સામનો તેને કરવો પડ્યો અને આ અસંતોષ અંતે 1857માં ભારતમાં પ્રથમ સ્વતંત્ર સંગ્રામ સ્વરૂપે બહાર આવ્યો. બરાબર. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.